મારા ધોળી ધજાવાળા મારા રેશમી રેજવાળા પિતળિયા પલાણવાળા બેહર ભોયરો મારો ભાલને મારો વગડાની ભલભમીનો મારા શિવના ગળાના હાર મારા કાશીના વાસી મારા ચોળકાર જોશી એ મારા ગૌરી ગાયોના એ ગોવાળ એ મોગા રે આજ બેગડી તમારા આંગણે આવ્યો છું. હું શિવનું ઘરેણું છું. આજ મને રગ જાગ્યો જબા ખમા કહું છું. પંચો સભાની જય ધારી બાપા બાલ બરગડે આની ગાદે બેવા વાળો મહારાજ છું. બેગડી જગે આયો છું તો મીના ફૂલ પાથરીના જઈશ વગાડજે. ખોળામાં ખીસડીને તલવટનો પીડો રાજા વગાડે જુવા જુવાને જાવું મારા વગડા વાળા પારડીએ પોઢાઈ તો ગોગાજી વાળો રાજા આલરડે હીરલાની દોરી ગોગાજી મારા પાણીડા સૌ તો ગુજને યાદે રોજ આવે રાજા હળવે ને હળવે ઈ તો આલે ગોગાજી મારા સભા વાળો આજે તમારા આ ફૂલ લઈને ખૂબ રાજી છું. તમારો કોઠાર ભર્યો રે સભાની જય
તમારા દૂધના કાયમ હે સભાની જાય હું ગાયોનો ગોવાળ છું હું ગાયોનો આગેવાન છું હું ગાદીનો સત રાખવા વાળો ગોગો છું પણ ખૂબ મજા બોલી રહ્યો છું ખૂબ ખમા કહી રહ્યો છું પણ મારું વેણ બને તો હું આજ ગોગો કહેતો જાઉં 7-9 લેવા નહીં ભાઈ મારે તો મારું વેણ બનાવવું છે તો કહેતો જાઉં અને મારું વેણ બન્યું હશે તો હમણે એક કુંવાસી પાસી જાય દીકરા માટે આવી હતી વગાડી છે કે હલો મારા વાતના વિહોમાં જે વારો તારો મૂકેલો છે એ મોખમી નહીં રે જે તમારી ગોગા જુગો જુગ બોલાય ને એ જે તમારી ભવો ભવ પોગશે ખમાત ગામના આગેવાનો હું ગોગો આજે કુવાસીને એવું બોલીને જઉં છું જબાવાળો દીકરો અને દીકરા લ્યાનું પ્રમાણ રાખું તો માનજો વગડાનો ગોગો બોલી ગયો તો તારું બોલેલું રોવ પાડશે એવું માવા વર્તા પુરવાણ ના કરું તો વેળાનો નાગ લેખ માત ભાષમના નાગલા છોડાવો રે મારો કોણી ધરવામાં આવે હે સભાની જય દીકરો હાલુ એવું બોલું છું સભાવાળો પણ જમણા પગે પિંડીએ નિશાન આલું તો માનજો મેં ગોગાએ હાલ્યો તો સભાની જય હું બાલ પરગડાના વગડે બેહવા વાળો ગોગો છું મારું ઉઠા બેઠાનું પ્રમાણ મારો કાશીનો નાથ રાખશે મારો બોલેલાનું પ્રમાણ એ વગડાવાળી રાખશે જેથી દીકરાનો લેખ લખું અને નિશાન સાથે આપું તેથી મને અમારા ફૂલ વગડા લગીન પાછા હાલવા આવજો સભાની જય વગાડી છે કે વગાડ
મારા ગોગાએ બનાયું આજ હોના સિંહ વાયું મારા ગોગાએ બનાયું આજ હોના સિંહ વાયું ગોગાએ બનાયું હોના સિંહ વાયું એ વગડે તારો મઠડો એવો બધું મારાયો સભાની જાય બે ઘડી આ સભાએ બોલી ગયો છું કાલ સવારે કોઈ એવું ના કહી જાય કે કુવાસી પાછી કાઢી એટલે મારે ગોગાને આવવું પડ્યું હવનું ઉઠ્યા બેઠાનું પ્રમાણ મારો રામ રાખશે જે જેવો જેવો ભાવ લઈને આવ્યો છે એવો એવો ભાવ લઈને જશે આવો મારો રામ કહે છે કોઈ આવવાવાળા મહેમાનને મીઠો આવકાર આપ્યો છે આવકારો આપીને તમે એમના હમયા કર્યા છે બરાબર ને તમારો ભાવ હશે એવું તમે એમનો સત્કાર કર્યો હશે પણ હું કાશીના નાથને સાક્ષી રાખીને એવું કહું છું હવનું આ બેટી આ જેનો પાઠુસવ છે એનું એ પ્રમાણ રાખશે લો ખમા મજા સભાની જય જે કે મજા કહું છું એવો હું જબરો છું એવો તારો વાડાનો ગોગો જબરો છે આ તો પછી ગોડાઉન સાહેબ બધું ફરતું હોય એવું કહેવાય નહીં બરાબર ને એ ભલે ફરતું બરાબર ને હા એને ખમાયું બરાબર ને હા એનું કામ કરે બરાબર ને મને પણ ભાળવાની હેલ છે બરાબર ને હું આટો મારીને લઈ લઉં બરાબર ને એટલે બધું લઈ લઉં બરાબર ને આ ખૂણા શું છે એ લઈ લઉં બરાબર ને ત્યાંથી નીકળું બરાબર ને એટલે 500-700 મીટર જાઉં પછી શું છે એ કહી દઉં બરાબર ને ગણવા માંડજો બરાબર ને આ બરાબર ને આ તો અલગ જ છે બરાબર ને આ આનું જ કાંઈ કહેવાય એવું જ નહીં બરાબર ને હા પણ બરાબર ને જે હોય તો લો બે ઘડી મજા આનંદ ખમા બરાબર ને ટાઈમ ઘણો થઈ ગયો છે બરાબર ને હા ચારેક પાછું બરાબર ને અંજળ પાણી હશે બરાબર ને તો પાછું આવવાનું થશે બરાબર ને તો પાછો આવો ને આવો અખંડ નિજાનંદ કરાવશું આનંદ નહીં બરાબર ને હા કારણ કે આવા આંગણા ઓછા મળે અને આવો ભાવ ઓછો મળે બરાબર ને હા પણ બેટા તારું જે આદર્યું છે બરાબર ને એ મારે પૂરું પાડી દેવાનું બરાબર ને એક નહીં બરાબર ને હા હાથ બનાવરાવું તો માનજે બરાબર ને મેં બનાવરાયું હતું બરાબર ને હા બરાબર ને હા એક નહીં હાથ બરાબર ને અને હાથના રિબન કાપવા આવું જ માનજે બરાબર ને કે મેં બરાબર ને આલ્યું હતું અને બરાબર ને કમાણીમાં એક દાડો બરાબર ને આની મોર કરી દો માનજે બરાબર ને કે દીકરી વારે ચડ્યો તો કમા તમારી જાય અરે ભોગજી નો લાભ